આપણે જોવાના છીએ થોડી તૈયારી હોય તો ક્વિકલી બની જતા અને ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સ અને ઓછા સમયમાં લસણના પરાઠા. ચાલો એની રેસીપી જોઈ લઈએ. સૌથી પહેલાં 1 કપ ઘઉંનો લોટ લેવાનો છે. એમાં ½ ટીસ્પૂન મીઠું, 2 ચમચી તેલ, મિક્સ કરી અને પરોઠાનો લોટ બાંધી લઈએ. લોટ મીડિયમ એવો ઢીલો બંધાઈ ગયો છે. પછી 2 થી 3 ડ્રોપ્સ જેટલું તેલ નાખી અને લોટને સારી રીતે કેટવી લીધો છે. હવે 15 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને એને રેસ્ટ આપવાનો છે. હવે સાઈડમાં આપણે ગેસ ઓન કરીને એક કડાઈમાં 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકવાનું છે. એમાં 3 નંગ લીલા મરચાં બારીક સમારેલા એડ કરીએ. મરચાંને થોડા સાંતળી લેવાના. તરત જ અડધો કપ જેટલું લીલું લસણ ઝીણું સમારીને એડ કરીએ. 15 થી 20 કળી જેટલું લસણ ઝીણું સમારીને એડ કરી લઈએ. 1/4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીએ અને સાંતળી લઈએ. લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી સાંતળવાનું છે. આને 2 મિનિટ જેટલું મેં સાંતળી લીધું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈએ. હવે લોટના મીડિયમ સાઇઝના લુવા બનાવી લઈએ. મીડિયમ સાઇઝના લુવા કરી લીધા છે. હવે આપણે એનો એક પરાઠો વણવાનો છે. આ રીતે રાઉન્ડ શેપમાં પરાઠો વણી અને આપણે 2 ટીસ્પૂન જેટલું લસણનું પૂરણ એડ કરીએ. હવે ફોલ્ડ કરી લઈએ. તમે ગમે તે શેપમાં કરી શકો છો. રાઉન્ડ શેપમાં પણ બનાવી શકાય છે. થોડું ઘઉંના લોટનું વટામણ લઈ અને આપણે વણી લઈએ. સાઈડમાં મેં પેન ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે પરાઠાને શેકી લઈએ. થોડું ઘી અથવા તેલ લગાવી લેવાનું છે પહેલાં અને પરાઠાને શેકી લઈએ. પરાઠા આપણા સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકાઈ રહ્યા છે. હવે પલટાવી લઈએ. બીજી સાઈડ પણ તેલ મૂકી લઈએ અને આ રીતે બંને સાઈડ તેલ મૂકીને સારી રીતે શેકી લઈએ. પરાઠો આપણો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે ઉતારી લઈએ. આ રીતે હું બધા જ પરાઠા બનાવી લઈશ. પરાઠા તૈયાર થઈ ગયા છે. હવે સર્વ કરી લઈએ. સો ફ્રેન્ડ્સ, ક્વિકલી અને ઓછા સમયમાં અને ઓછા ઇન્ગ્રેડિયન્ટ સાથે લસણના પરાઠા આપણે દહીં સાથે સર્વ કર્યા છે. આને તમે ગ્રીન ચટણી અથવા ટામેટાની ચટણી સાથે પણ ખાઈ શકો છો અને બાળકોના લંચ બોક્સમાં પણ પેક કરી શકો છો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય. સી યુ નેક્સ્ટ ટાઈમ.